નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર ફાસ્ટ. આપની સાથે હું છું ખ્યાતિ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત. સુરેન્દ્રનગર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો તો વઢવાણમાં હળવો વરસાદ પડ્યો. વરસાદી માહોલ વચ્ચે ખેડૂતોના જીવ પડીકે બંધાયા હતા. કમોસમી વરસાદથી જીરાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદી માહોલ વચ્ચે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. મહત્વપૂર્ણ સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે તો વઢવાણમાં ઝરમર વરસાદ પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. 58 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ રહી છે. બેઠકમાં ભાગ લેવા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી 28 ફેબ્રુઆરી ગુજરાત આવશે. એરપોર્ટ પરથી તેઓ સીધા ગાંધી આશ્રમ પહોંચી પ્રાર્થનામાં હાજરી આપશે. આશ્રમ ખાતે શહીદ સ્મારકને પુષ્પાંજલિ અર્પિત કરશે. બાદમાં સરદાર સ્મારક ખાતે બેઠકમાં હાજરી આપશે. દેશમાં પ્રથમ વખત કોઈ રેલીમાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી એક સ્ટેજ પર જોવા મળશે. તેઓ પહેલા શાહીબાગ અને બાદમાં અડાલજ ખાતે જનસભાને સંબોધન કરશે. વર્કિંગ કમિટીની મળનારી બેઠકમાં કોંગ્રેસના કાર્યક્રમો 2019ની લોકસભાની રણનીતિને લઈને ચર્ચા કરાશે. મહત્વનું છે કે 1961માં ગુજરાતમાં પ્રથમ વખત સીડબ્લ્યુસીની બેઠક મળી હતી, ત્યારે હવે 58 વર્ષ બાદ ફરીથી આ બેઠક ગુજરાતમાં યોજાશે. ઊંઝાના ધારાસભ્ય આશા પટેલના રાજીનામા બાદ હવે હાર્દિક પટેલ ઊંઝાથી ચૂંટણી લડે તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. હાર્દિક પટેલ ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણીના દાવેદાર હોય તેવો એક ફોટો વાયરલ થયો છે. પાંચના કન્વીનરો દ્વારા પોસ્ટર શેર કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ, ત્યારે સોમવારે ડીસામાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રભારી ઓમ માથુરે ભાજપના સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજી આવનારી લોકસભાની ચૂંટણીમાં વધુ બેઠકો માટે મોટી લીડ સાથે જીતવા માટેની રણનીતિ ઘડવામાં આવી છે. પાટણ મળેલી ભાજપની બેઠકમાં ભાજપ પ્રભારી ઓમ માથુર હાજર રહ્યા, ત્યારે આ બેઠકમાં પાટણ ભાજપના નેતા જુગલજી ઠાકોરે તેમના સમર્થકો સાથે શક્તિ પ્રદર્શન કર્યું હતું. જુગલજી ઠાકોરના સમર્થકો ઓમ માથુરને આયાથી ઉમેદવાર ચલાવી લેવામાં નહીં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં એવો કાયદો આવશે કે વીજ ચોરી કરનારના કપાળે ચોર લખવામાં આવશે અને આ લખાણ ક્યારેય જશે નહીં. પંચમહાલના ગોધરામાં વીજબિલ માફી મેળા કાર્યક્રમ અંતર્ગત સાંસદ પ્રભાતસિંહ ચૌહાણે આ નિવેદન આપ્યું. સાંસદે કહ્યું, આગામી સમયમાં વીજ ચોરોને બક્ષવામાં નહીં આવે, હું ખુદ પણ કરકસરથી વીજળી વાપરું છું. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ પુત્રના લગ્નના ગરબામાં તાલે ઝૂમ્યા. પુત્રના લગ્નમાં પત્ની સાથે કુંવરજી બાવળીયા પ્રથમ વખત રાસ ગરબા રમતા દેખાયા. કુંવરજી બાવળીયાએ પોતાની શૈક્ષણિક સંકુલની બાળાઓને પણ ગરબે રમાડી. શૈક્ષણિક સંસ્થાના બાળકો સાથે વરરાજા મનીષ પણ મન મૂકીને ઝૂમ્યા. છોટાઉદેપુરમાં સુજલામ સુફલામ યોજનાનો સખાન્દ્ર ગામેથી પ્રારંભ થયો છે. રાજ્યકક્ષાના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે યોજનાનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે બચુભાઈ ખાબડે જણાવ્યું કે રાજ્યમાં પાણીની સમસ્યા હલ કરવા તેમજ રાજ્ય સરકારે જન આંદોલન શરૂ કર્યું છે. એક મહિના સુધી વિવિધ ગામોમાં તળાવ ઊંડા કરવા તેમજ પાળા મજબૂત કરવાની કામગીરી કરવામાં આવશે. ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા હલ કરવા રાજ્ય સરકારે એક્શન પ્લાન બનાવ્યો છે. પોરબંદર, દ્વારકા, મોરબી, કચ્છ અને સુરેન્દ્રનગરના જિલ્લાઓમાં પાણીની સમસ્યા હલ કરવા સરકારે કવાયત હાથ ધરી છે. જે અંતર્ગત કચ્છનો ટપ્પર ડેમ નર્મદા ડેમના પાણીથી ભરાશે, જેથી કચ્છની જનતાને પીવાનું પાણી મળી રહેશે. જૂનાગઢમાં ખેડૂત હિત રક્ષક સમિતિની લડતની સફળતા મળી. 9 વર્ષથી જૂનાગઢ બાયપાસ મુદ્દે ખેડૂતો લડત ચલાવી રહ્યા છે. ત્યારબાદ હવે ખેડૂતોની જમીન સંપાદનના 4 ગણા વળતર ચૂકવાશે. 160 કરોડનું વળતર ચૂકવવા નેશનલ હાઇવે ઓથોરિટીએ લીલી ઝંડી આપી છે. 9 ગામના ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે. ભાવનગરમાં બીજા તબક્કામાં સુજલામ સુફલામ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં રાજ્યના શિક્ષણ અને બાળ કલ્યાણ વિકાસ મંત્રી વિભાવરીબેન દવે યોજનાનો પ્રારંભ કરાવ્યો. આ તકે મેયર, કમિશનર, ડીડીઓ સહિતના કર્મચારીઓ અને પક્ષના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સૌપ્રથમ ભાવનગર શહેરમાં 872 એકરના બોર તળાવને ઊંડું ઉતારવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી. ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવા અને ચોમાસામાં વધુ પાણીનો સંગ્રહ થાય તે હેતુથી બનાસકાંઠામાં સુજલામ સુફલામ જળસંચય અભિયાન શરૂ કરાયું. જે અંતર્ગત પાલનપુર તાલુકાના આકેડી ગામે કેન્દ્રીય પ્રધાન હરિભાઈ ચૌધરી અભિયાનનો પ્રારંભ કરાવ્યો. બનાસકાંઠા જિલ્લામાં કુલ 14 કરોડના ખર્ચે 2228 તળાવ ઊંડા કરવામાં આવે છે, જેનાથી હજારો ખેડૂતોને ફાયદો થશે.
કાયમી ધોરણે કપાયેલા વીજ કનેક્શન કે પછી હંગામી ધોરણે કપાયેલા વીજ કનેક્શન બાદ દંડની રકમ ન ભરપાઈ કરનાર લોકો માટે રાજ્ય સરકારે માફી મેળાનું આયોજન કર્યું છે, જે અંતર્ગત બોટાદના પાળિયાદ ખાતે રાજ્યકક્ષાનો માફી મેળો યોજાશે, જેનો કુલ 6.5 લાખ પરિવારોને લાભ મળશે. આ મેળાનો ઉર્જામંત્રી સૌરભ પટેલના હસ્તે પ્રારંભ કરાવવામાં આવશે. અમદાવાદમાં એપ્રિલ પાર્કથી કાલુપુરને જોડતી ભૂગર્ભ ટનલમાં 1.75 કિલોમીટર ટનલનું કામ પૂર્ણ થયું છે. 4 માર્ચે પીએમ મેટ્રો ટ્રેનનું ઉદઘાટન કરશે, ત્યારે પ્રથમ તબક્કામાં એપ્રિલથી કાલુપુરને જોડતી ટનલ તૈયાર કરવામાં આવી છે. લોકરક્ષક દળની ભરતીની શારીરિક પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 8 માર્ચ સુધી ચાલશે. આ પરીક્ષા અંતર્ગત કુલ 76,000 ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવ્યા છે. રાજ્યમાં કુલ 6 સેન્ટરો પર આ પરીક્ષા લેવામાં આવશે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વાવ, સુરત, બરોડા, રાજકોટ અને નડિયાદનો સમાવેશ થાય છે. દરેક સેન્ટર પર એક આઈજી, ડીઆઈજી કક્ષાના અધિકારી સુપરવાઇઝરી તરીકે હાજર રહેશે. રનિંગ એરિયામાં સીસીટીવી કવરેજની પણ વ્યવસ્થા. 26 થી 8 તારીખ સુધીમાં છેલ્લા 3 દિવસ મહિલા ઉમેદવારો માટે પરીક્ષા લેવાશે. આ ઉપરાંત રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં સેન્ટ્રલ કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાં તમામ સેન્ટર પરની તમામ માહિતી મેળવશે. આગામી 7 માર્ચથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થવાની છે, ત્યારે તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થીઓને આપવામાં આવતી હોલ ટિકિટનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. રાજ્યમાં દરેક જિલ્લા મથક પર પરીક્ષાની હોલ ટિકિટનું વિતરણ કરાયું. અમદાવાદમાં દિવાન વલ્લુભાઈ સ્કૂલ, એરોમા સ્કૂલ સહિત 3 સ્કૂલોમાં ટિકિટ લેવા શાળા સુપરવાઇઝર્સની કતાર લાગી. અરવલ્લી જિલ્લામાં પશુ ચિકિત્સા અને પશુ નિરીક્ષકની 16 જગ્યાઓ ખાલી રહેતા પશુપાલકો પરેશાન થયા છે અને ખાનગી ડોક્ટરો પાસે પશુઓને લઈ જવા મજબૂર થયા છે. અરવલ્લી જિલ્લામાં કુલ 10 લાખથી વધુ પશુઓ રહેલા છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા જિલ્લામાં પશુ ચિકિત્સા વર્ગ 2 અને પશુ નિરીક્ષકની કુલ 76 જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે, પરંતુ આ જગ્યાઓ પૈકી મોટાભાગની જગ્યાઓ ખાલી છે. તાપી નદીના શુદ્ધિકરણ માટે કેન્દ્ર સરકારે 972 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરી છે. લોકસભાની ચૂંટણી પહેલા તાપી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હાથ ધરાય તેવી શક્યતા છે. આ પ્રોજેક્ટ માટે વડાપ્રધાન મોદી સુરત આવે તેવી પણ સંભાવના છે. રાજકોટમાં રેલવે સ્ટેશનમાં 1 નંબરનું પ્લેટફોર્મ 40 દિવસ માટે બંધ રહેશે. રીડેવલપમેન્ટનું કામ શરૂ થવાથી પ્લેટફોર્મ બંધ રહેશે. 40 ટ્રેન 5 થી 1 કલાક સુધી મોડી રહેશે. રાજકોટથી મુંબઈની દુરંતો એક્સપ્રેસ 1 કલાક મોડી થશે. ફરી એકવાર રાજકોટમાં પાણીની તંગીની બૂમો સંભળાશે. રાજકોટમાં આવતીકાલે પાણી કાપ મુકાશે. પશ્ચિમ રાજકોટમાં આવતીકાલે પાણી કાપ મૂકવામાં આવશે, જે પશ્ચિમ રાજકોટના 8 વોર્ડમાં રહેશે. વોર્ડ નંબર 1, 2, 3, 8, 9, 10, 11 તથા 13માં પાણી કાપ રહેશે. તહેવારોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય અને આતંકવાદી ગતિવિધિઓને ધ્યાનમાં રાખી રાજકોટ પોલીસ કમિશનર દ્વારા એક બાર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. 4 કરતાં વધુ વ્યક્તિએ ભેગા થવું અથવા તો સરઘસ કાઢવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. એક તરફ ગુજરાતને દેશના સૌથી સુરક્ષિત રાજ્યોમાંથી એક માનવામાં આવે છે, ત્યાં બીજી તરફ તાજેતરમાં જ રાજ્ય સરકારે જાહેર કરેલા આંકડાઓ ચોંકાવનારા છે. આંકડાઓ પરથી જાણવા મળ્યું છે કે ગુજરાતમાં 1 વર્ષમાં મહિલાઓની છેડતી, અપહરણ, દુષ્કર્મ તથા ગુમ થવાના કેસ વધ્યા છે. 1 વર્ષમાં રાજ્યમાં 6108 મહિલાઓ ગુમ થઈ છે. દરરોજ લગભગ 70 મહિલાઓ ગુમ થાય છે. વર્ષ 2017-18માં મહિલાઓના અપહરણના કેસ વધીને 1,679 નોંધાયા, તો 2017-18માં છેડતીના કેસ 1,224 નોંધાયા છે. રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં સામૂહિક દુષ્કર્મના કુલ 97 બનાવો બન્યા છે. નાથ કેમિકલ કંપનીની જીપીસીબીએ ક્લોઝર નોટિસ ફટકારી છે. સાથે જ કંપનીને 1 કરોડ રૂપિયાની બેંક ગેરંટી 1 મહિનામાં જમા કરાવવાનો આદેશ કર્યો છે. થોડા દિવસ પહેલા નાથ કેમિકલ કંપનીમાં થયેલી ગેસ ગળતરની ઘટનામાં 13થી વધુ કામદારોની ગેસની અસર થઈ હતી, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નવેમ્બર 2016માં ખુશ્બુ તળપદા આત્મહત્યા કેસ મામલે નડિયાદ કોર્ટે આરોપી કલ્પેશ તળપદાને 10 વર્ષની કેદની સજા ફટકારી અને 5,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આરોપી દંડના ભરે તો વધુ 6 માસની સજા ફટકારી. આરોપી કલ્પેશ તળપદાએ પોતે પરિણીત હોવા છતાં અપરિણીત છે તેમ કહી આત્મહત્યા કરનાર યુવતી સાથે પરિચય કેળવી પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને લગ્નની લાલચ આપી તેનું શોષણ કર્યું હતું. અમદાવાદ એરપોર્ટનું ખાનગીકરણ કરતા કર્મચારીઓનો વિરોધ કરવામાં આવ્યો. વિરોધના પગલે 150 જેટલા કર્મચારીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. ખાનગીકરણથી કર્મચારીઓ રિઝર્વેશન પોલિસી સહિત અનેક લાભોથી વંચિત રહ્યા છે. 5 વર્ષ બાદ ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ પદે
ભાજપના નેતા અને શિક્ષક એવા જગદીશ ભાવસારે ઉપકુલપતિ પદે ચાર્જ સંભાળ્યો ત્યારે ભાજપના નેતા ઉપસ્થિત રહ્યા, જેને લઈને એનએસયુઆઈના નેતાઓએ વિરોધ નોંધાવ્યો. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો કે જગદીશ ભાવસારે ફક્ત ભાજપના આગેવાનોને આમંત્રણ આપ્યું અને આમંત્રણના મેસેજમાં ઉપકુલપતિએ રિસ્પોન્સિબિલિટીનો પણ સ્પેલિંગ ખોટો લખ્યો છે. દાહોદ બસવાડા નેશનલ હાઇવે પર વડોદના સ્થાનિકોને ટોલટેક્સમાં મુક્તિ મળી છે. ટોલટેક્સને લઈને કોંગ્રેસ અને સ્થાનિકોએ ચક્કા જામ કરી વિરોધ નોંધાવ્યો છે. ઝાલોદ વરોડ ખાતે ટોલબુથ બનાવ્યા બાદ 5-10 કિલોમીટર માટે પણ 65 રૂપિયા ટોલ ચૂકવવો પડતો હતો. અગાઉ પણ પ્રાંત અધિકારીને વારંવાર રજૂઆત કરાઈ, પરંતુ તેનો કાયમી ઉકેલ ન આવતા કોંગ્રેસ અને સ્થાનિકોએ આજે ફરીથી વિરોધ નોંધાવ્યો. ગાંધીનગરમાં શિક્ષકોની હડતાલ મામલે શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાએ મહત્વનું નિવેદન આપ્યું. તેઓએ કહ્યું કે અમારી માંગણીઓ માટે કમિટી બનાવી છે. 27 ફેબ્રુઆરીએ અધિકારી અને મંત્રીઓ સાથે અમારી બેઠક યોજાશે, જેમાં 1997થી સળંગ નોકરી ગણવા સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરાશે. તેમનું કહેવું છે કે ચૂંટણીલક્ષી કામગીરી કરવાનો તેઓ વિરોધ નથી કરી રહ્યા. આ તરફ પાટણ જિલ્લા આરોગ્ય શાખાના કર્મચારીઓની હડતાલ ઉગ્ર બની છે. છેલ્લા 10 દિવસથી લગભગ 600 કર્મચારીઓ પડતર માંગોને લઈ હડતાલ પર છે, ત્યારે જિલ્લા પંચાયત ખાતે આરોગ્ય કર્મચારીઓ એકઠા થઈ ધૂણ્યા હતા. મહિલાઓએ પણ વિરોધ દરમિયાન ધૂણતા હોવાનો વીડિયો સામે આવ્યો. અમદાવાદના એએમસીના ફાયર વિભાગમાં સતત 2 દિવસથી ભરતીની પ્રક્રિયાના વિરોધમાં કર્મચારી મહામંડળના પ્રમુખ અન્નજળનો ત્યાગ કરી સતત 3 દિવસથી ધરણા કરી રહ્યા છે, ત્યારે હવે તેમની સાથે ફાયર વિભાગના કર્મચારીઓ જોડાયા છે અને ફાયરના કર્મચારીઓએ કામથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. સાથોસાથ કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓ પણ હડતાલમાં જોડાશે. લોકરક્ષક દળની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે પૂર્વ સૈનિક સેવા પરિષદ દ્વારા રક્ષાશક્તિ યુનિવર્સિટી રજૂઆત માટે પહોંચ્યા, જ્યાં તેઓએ લોકરક્ષક દળ ભરતી બોર્ડના અધ્યક્ષ વિકાસ સહાયને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેઓએ લોકરક્ષક પરીક્ષા અંતર્ગત જણાવ્યું કે 40% થી નીચે લેખિત પરીક્ષા લાવનારને શારીરિક પરીક્ષાના કોલ લેટર આપવામાં આવ્યા નથી. મહેસાણા દૂધસાગર ડેરીમાં પશુપાલકોને દૂધના પૂરતા ભાવ ન મળતા ડેરીના ડિરેક્ટર અશોકભાઈ ચૌધરી સહિત ડિરેક્ટરોએ દૂધસાગર ડેરી સામે વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટર સહિત રાજ્ય રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યું. પશુપાલકોનો આક્ષેપ છે કે મહેસાણા દૂધ ઉત્પાદનની ગુણવત્તા સારી હોવા છતાં પણ પૂરતા ભાવ મળતા નથી, જ્યારે રાજસ્થાનમાં 600 ભાવ અપાય છે. ડેરીની સત્તાધારી પક્ષની બેવડી નીતિ સામે વિરોધ નોંધાવી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. મોરબીમાં રેવન્યુ પ્રેક્ટિસ કરતા 70 જેટલા વડીલોએ તેમના પડતર પ્રશ્નો મુદ્દે હડતાલ પાડી વિરોધ પ્રદર્શન કર્યું. મામલતદારને આવેદનપત્ર આપ્યું. વકીલોની રજૂઆત હતી કે રજીસ્ટ્રાર કચેરીમાં 6 ઓપરેટરની જરૂરિયાત સામે માત્ર 2 જ ઓપરેટર છે. આવી અનેક પડતર માંગોને પગલે વકીલોએ હડતાલ પાડી અને આગામી સમયમાં ચોક્કસ મુદ્દતના હડતાલની પણ ચીમકી ઉચ્ચારી. એસટી કર્મચારીઓ અને શિક્ષકોની હડતાલ બાદ હવે ગુજરાતના સફાઈ કર્મચારીઓ સરકાર સામે મોરચો બાંધશે. પડતર માંગણીઓને લઈને સફાઈ કર્મચારીઓ આગામી 5 માર્ચથી 5 દિવસની માસસીએલ પર ઉતરી રહ્યા છે. રાજ્યની નગરપાલિકાએ મહાનગરપાલિકાઓ, ગ્રામ પંચાયતો અને સરકારી કચેરીઓમાં કામ કરતા તેમજ આઉટસોર્સિંગના તમામ સફાઈ કામદારો માસસીએલ પર જશે. રાજકોટ જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી હડતાલ પર છે. રાજકોટના 600થી વધુ કર્મચારીઓ વિવિધ માંગણીઓ સાથે ધરણા પર બેઠા છે. આજથી હડતાલ પર રહેલા કર્મચારીઓ ઉગ્ર વિરોધ કરશે. જિલ્લા પંચાયત ખાતે સરકારી વિરોધ સૂત્રોચ્ચાર સાથે સત્યનારાયણની કથા કરી વિરોધ દર્શાવ્યો. નવસારીમાં આરોગ્ય કર્મચારીઓ 10 દિવસથી હડતાલ પર છે. તમામ કર્મચારીઓ જિલ્લા પંચાયત કચેરી બહાર ગાયત્રી યજ્ઞ કર્યો અને યજ્ઞમાં આહુતિ આપી સરકારને સદબુદ્ધિ મળે તેવી કામના કરી. તદુપરાંત યજ્ઞમાં શહીદોની આત્માની શાંતિ માટે પણ આહુતિ આપવામાં આવી હતી. દાહોદના વરોડ ટોલ બુથ પર સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરાયો. સ્થાનિકોની ટોલમુક્તિની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. ચક્કાજામ કર્યા બાદ ટોલમુક્તિનો નિર્ણય લેવાયો છે. હવે ઝાલોદ તાલુકાના રહેવાસીઓને ટોલમાંથી મુક્તિ રહેશે. સુરતની તલાટી ઓફિસમાં પુના વિસ્તારના સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. તંત્ર દ્વારા ઓછા કર્મચારીઓ રાખવાને કારણે સ્થાનિકોને સુવિધા મળતી નથી અને મતદાર યાદીમાં સુધારા વધારા માટે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠાના પ્રાતિદના રણછોડપુર પ્રાથમિક શાળામાં ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવી. વધઘટના કેમ્પ બાદ જે તે શિક્ષિકાને ફરી રણછોડપુરા શાળામાં મુકાતા તાળાબંધી કરવામાં આવી. ગ્રામજનોએ અગાઉ નબળા શિક્ષણને લઈને 4 શિક્ષકોની બદલી સાથે માંગ કરી તાળાબંધી કરી. સુરતની સહકારી મંડળીઓને આઈટીને નોટિસ મળતા ખેડૂતો રોષે ભરાયા છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં નોટિસ મળતી હોવાને કારણે ખેડૂતો રોષે ભરાયા. ખેડૂતોએ વચન વાયદા નહીં, ઇન્કમટેક્સ નાબૂદ કરવાના સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો.
3 કરોડની રિકવરીની નોટિસ આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો, જેને લઈને ખેડૂતો નોટિસની હોળી કરશે અને ખેડૂતો આગામી દિવસોમાં ઉગ્ર લડત પણ આપશે. મહેસાણા નગરપાલિકાનું બજેટ બોર્ડ તોફાની બન્યું અને તેમાં કોંગ્રેસનો કકળાટ પણ સામે આવ્યો. સત્તાધારી પક્ષ કોંગ્રેસ બજેટ મંજૂરીની મોહર માર્યા વિના બોર્ડરૂમ છોડ્યું. કોંગ્રેસના સભ્યો હાજર ન રહેતા બોર્ડ મુલતવી રાખવાની મજબૂરી પડી હોવાનો ભાજપે આક્ષેપ કર્યો. રાજકોટમાં રવિરત્ન પાર્કમાં થયેલી હત્યા મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. સીસીટીવીમાં કેદ થયેલા આ ક્રૂર ઘટનાના સમગ્ર રાજકોટમાં ઘેરા પડઘા પડ્યા હતા. ખુલ્લેઆમ એક સાથે 35થી વધુ ગાજીકનાર ફિરોઝને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો છે અને જાહેરમાં તેનું સરઘસ કાઢવામાં આવ્યું. એટલું જ નહીં, પોલીસે આરોપી પાસે જાહેરમાં માફી મંગાવી. બનાસકાંઠામાં બીએસએનએલનું ઇન્ટરનેટ બંધ થતા લાખાણી સેવા સદનની કામગીરી ઠપ થઈ. રોડના કામકાજ દરમિયાન કેબલ લાઇન તૂટી જતા ઇન્ટરનેટ બંધ થયું, જેના કારણે સેવા સદનમાં આવતા અનેક લોકોના કામ અટવાયા હતા. સુરતમાં બેસસ કોઇન કુંભાર મામલે સુરત સીઆઈડી ક્રાઇમના રૂપિયા 1.67 કરોડની ફરિયાદ નોંધાઈ છે. કુંભારના આરોપી હાર્દિક ઝડફિયાની ધરપકડ કરી લેવામાં આવી છે. સીઆઈડી દ્વારા હાર્દિકને સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ મુદ્દા પર રિમાન્ડની માંગ કરવામાં આવી. દાહોદના અનાજ માર્કેટમાંથી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. ગવર્મેન્ટ ઓફ હરિયાણા લખેલી 4 ગુણ ઘઉં જ્યારે 2 ગુણ ચોખાની ઝડપાતા પ્રાંત અધિકારી અને મામલતદારે તપાસ હાથ ધરી છે. સુરતના લીંબાયત વિસ્તારમાં મોડી રાત્રે થયેલા ફાયરિંગ બાદ નાસભાગ મચી ગઈ, જેની સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. જોકે સીસીટીવીમાં ફાયરિંગની કોઈ ઘટના દેખાતી નથી. મારામારી બાદ 4 લોકોએ ફાયરિંગ કર્યું હતું, જેમાં સાજિદ પર થયેલા ફાયરિંગ બાદ તે અને તેની માતા લીંબાયત પોલીસમાં ફરિયાદ કરવા ગયા હતા. મોરબીના ઝૂલતા પુલથી સોમવારે સવારે એક યુવકે આત્મહત્યા કરી. સીસીટીવીના આધારે મળેલી માહિતીના આધારે પોલીસે અને સ્થાનિક તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી હતી. 5 કલાકની જહેમત બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો. જોકે મરનાર યુવક કોણ છે અને ક્યાંથી આવ્યો હતો તે અંગે પોલીસને હજુ સુધી કોઈ માહિતી મળી શકી નથી. જૂનાગઢમાં રશિયન યુવતી પર લૂંટના ઈરાદે હુમલો કરાયો. 2 રશિયન યુવતી ફરવા માટે ગિરનાર આવી હતી ત્યારે અજાણ્યા શખ્સોએ તેના પર લૂંટના ઈરાદે હુમલો કરી હાથમાં ઈજા પહોંચાડી. આ ઘટના બાદ રશિયન યુવતીઓ પોલીસ સ્ટેશન પહોંચી હતી અને અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી. રાજકોટના ધોરાજીમાં આવેલ ભૂતવડ પાટિયા પાસે એક યુવકની હત્યા થતા ચકચાર મચી ગઈ. માથામાં બોથડ પદાર્થના ઘા મારી બેરહમીપૂર્વક તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. જે વાતની જાણ પોલીસને કરાતા તુરંત પોલીસ કાફલો ઘટનાસ્થળ પર પહોંચી ગયો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. સુરતમાં બારડોલીમાં પલસાણાના ચલધાણથી રામકબીર સોસાયટીમાં એક મકાનમાં તસ્કરો ત્રાટક્યા, જેમાં સોનાના દાગીના તેમજ રોકડ સહિત 1,40,000ની ચોરીની ફરિયાદ કરવામાં આવી. હાલ પોલીસે ડોગ સ્ક્વોડની મદદ લઈ આરોપીને શોધવા તજવીજ હાથ ધરી છે. ખેડાના મહુદાના વડથલ પાસે હિટ એન્ડ રનમાં અજાણ્યા વાહને એક્ટિવાની ટક્કર મારતા એક વ્યક્તિનું ઘટનાસ્થળ પર મોત થયું, ત્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાને પગલે મહુદા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સૌરાષ્ટ્રમાં સ્વાઇન ફ્લૂનો કેર યથાવત છે. રોગ રોજ એકનો ભોગ લઈ રહ્યો છે. આ વર્ષે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં સ્વાઇન ફ્લૂના 260 કેસ નોંધાયા, તો 52 દર્દીઓના મોત નિપજ્યા. રાજકોટ ગ્રામ્યના 76 પોઝિટિવ કેસમાંથી 15ના મોત થયા છે, જ્યારે રાજકોટ શહેરના 83 પોઝિટિવ કેસમાં 13ના મોત થયા છે. અન્ય જિલ્લામાં 101 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાંથી 24ના મોત થયા છે. હાલ સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં કુલ 46 દર્દીઓ સારવાર હેઠળ છે. આ તરફ સુરતમાં સ્વાઇન ફ્લૂનો કેર યથાવત. સોમવારે સુરતમાં વધુ 6 દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવ્યા. ચાલુ વર્ષે સુરતમાં સ્વાઇન ફ્લૂના 93 કેસ નોંધાયા, જેમાંથી 20 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. 17ની તબિયત સુધારા પર છે. 1 દર્દી વેન્ટિલેટર પર છે, જ્યારે 1 દર્દી ઓક્સિજન સપોર્ટ પર છે. વડોદરામાં સ્વાઇન ફ્લૂથી વધુ 2 લોકોના મોત. 1 મહિનામાં 23 સ્વાઇનના દર્દીઓ મોતને ભેટ્યા. હાલ 98 સ્વાઇન ફ્લૂના દર્દીઓ સારવાર હેઠળ છે. સુરતમાં ટેન્કરમાંથી ઝેરી કેમિકલ છોડાતા 2 લોકોના મોત થયા છે. બારડોલીમાં સલતાનાના ગોકુલધામ સોસાયટી પાસે ગેરકાયદે રીતે કેમિકલ છોડવામાં આવ્યું હતું, જેમાં 2 લોકોના શ્વાસ રૂંધાઈ જવાથી મોત થયા. ઘટનાને પગલે કંપની સંચાલક સહિત 15 લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વાપી જીઆઈડીસીની પેપર મિલ્સમાં ગેસ લીકેજ થતા અફરાતફરી મચી ગઈ. રેમકો પેપર મિલ્સ ગેસ લીકેજ થતા 6 કામદારોને અસર થઈ. હાલ તમામ કામદારોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. મળતી માહિતી મુજબ પલ્પની ટાંકીનો વાલ્વ ખોલાતા પલ્પ સાથે ગેસ પણ લીકેજ થયો.
ભરૂચમાં પિકઅપ વેન પલટી જતા છ લોકો ઘાયલ થયા છે. દહેજ માર્ગ પર પિકઅપ વેન પલટી જતા અકસ્માત થયો છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વલસાડમાં દમણના પતાલિયા પાસે કાર પલટી ખાતા ચાર લોકોના મોત થયા છે તો બે ઘાયલ થયા છે. કારમાં વલસાડના પારડી તાલુકાના યુવકો સવાર હતા. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. કાર ડિવાઇડર સાથે અથડાતા પલટી ખાઈ ગઈ. અમરેલી જિલ્લામાં વધુ એક સિંહનો લટાર મારતો વીડિયો વાયરલ થયો છે. ગીર આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આટાફેરા કેમેરામાં કેદ થયા. બિંદાસ રીતે ગામમાં સિંહ લટાર મારતો હોય તેવો વીડિયો સામે આવ્યો છે. મોડી રાતના સિંહના આટાફેરા કરતા દ્રશ્યો સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે ગુજરાતને જળ વ્યવસ્થાપન ક્ષેત્રે 5 એવોર્ડ એનાયત કર્યા. જળ વ્યવસ્થાપન ક્ષેત્રે સમગ્ર દેશમાં ગુજરાત બીજા સ્થાન પર છે. દેશના 50 જિલ્લાઓમાં નર્મદા જિલ્લામાં વોટર કનેક્શન ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરવા બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. તો કચ્છ જિલ્લામાં વોટરશેડ મેનેજમેન્ટ ક્ષેત્રે સારી કામગીરી બદલ એવોર્ડ એનાયત કરાયો છે. પાટણ જિલ્લામાં વોટર રિચાર્જ ક્ષેત્રે ઉત્તમ કામગીરી બદલ એવોર્ડ એનાયત કરાયો છે. ડિસેમ્બરમાં લેવાયેલ કંપની સેક્રેટરી એટલે કે સીએસની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું. સીએસના પ્રોફેશનલ પ્રોગ્રામનું પરિણામ 5%, જ્યારે એક્ઝિક્યુટીવ કોર્સનું પરિણામ 1.92%, તેમજ ફાઉન્ડેશન કોર્સનું પરિણામ 61.5% છે. અમદાવાદમાં કડિયાકામ કોન્ટ્રાક્ટરની દીકરી ધ્વનિ પ્રજાપતિ ઓલ ઇન્ડિયા લેવલ પર 12મો ક્રમાંક મેળવ્યો, જ્યારે દ્રષ્ટિ ક્ષત્રિય 21મા ક્રમાંકે છે. પ્રથમ જ્યોતિર્લિંગ અને વિશ્વમાં વસતા કરોડો લોકોની આસ્થાનું પ્રતિક એવા સોમનાથ મહાદેવની સમીપે યોજાયેલ દ્વિતીય દ્વાદશ જ્યોતિર્લિંગ મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું. મહાદેવ મંદિર ખાતે દ્વિતીય દ્વાદશ જ્યોતિર્લિંગ મહોત્સવનો પ્રારંભ ગત 23 ફેબ્રુઆરીથી થયો હતો. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. આ ત્રિદિવસીય જ્યોતિર્લિંગ મહોત્સવમાં દરરોજ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ સ્કૂલ કોલેજના બાળકો પબજી ગેમ ન રમે તે માટે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરાયો, તો બીજી તરફ અમદાવાદની આલ્ફા એન્જિનિયરિંગ કોલેજે 150 સ્ટુડન્ટ્સની સામેથી પબજી ગેમ રમાડી. કોલેજે પબજી ગેમની અવેરનેસને બદલે પબજી ગેમનું પ્રોત્સાહન આપી વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોર્યા. સામાજિક કાર્યકર ચંદ્રવદન ધ્રુવે ગૃહમંત્રી, શિક્ષણ વિભાગ અને પોલીસ વડાને અરજી કરી હતી. કોલેજ સંચાલક પ્રોફેસર વિરુદ્ધ કાર્યવાહી કરવા સરકારને અરજી કરાઈ છે. અન્ય કોઈ કોલેજ આવી ભૂલ ન કરે તે માટે આલ્ફા એન્જિનિયરિંગ કોલેજ સત્તાધીશો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ કરાઈ છે. અમદાવાદમાં એનએસયુઆઈ દ્વારા બહેતર ભારત પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ નીરજ કુંદર હાજર રહ્યા, જ્યારે કોંગ્રેસ પ્રભાર રાજીવ સાતવે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. પ્રોગ્રામમાં પાકિસ્તાનનો મુદ્દો ઉકળતા મોદી સરકાર છેલ્લા 4 વર્ષથી સાલ સાડીની ડિપ્લોમસી કરી રહી હોવાનો આક્ષેપ કર્યો. રાષ્ટ્રીય નેશનલ વોટર એવોર્ડ્સ 2019ની જાહેરાત કરવામાં આવી, જેમાં શ્રેષ્ઠ રાજ્ય તરીકે ગુજરાતની પસંદગી કરાઈ. આ શ્રેષ્ઠ એવોર્ડમાં ગુજરાત બીજા નંબરે રહ્યું છે, જ્યારે મહારાષ્ટ્ર પ્રથમ નંબર અને આંધ્રપ્રદેશ ત્રીજા નંબર પર છે. દાહોદ ખાતે 15 કરોડના ખર્ચે તૈયાર થયેલા કેન્દ્રીય વિદ્યાલયની નવી ઇમારતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરે આ નવી બિલ્ડીંગનું લોકાર્પણ કર્યું. આ તકે મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદના ધારાસભ્ય વજયસિંહ પડદા પણ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આગામી 7 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થશે, ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે ધોરણ 12ના વિદ્યાર્થીઓ વિદાય સમારંભ પણ યોજાયો, જેમાં ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ખેડૂતોની ચિંતામાં વધારો. આગામી દિવસોની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે કે 2 દિવસમાં કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી આગાહી છે. અમદાવાદમાં આગામી 3 દિવસ બેવડી ઋતુ રહેવાની આગાહી, તો આ સિવાય દરિયામાં 30-35 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. આસામમાં ઝેરી દારૂ પીવાના કારણે અત્યાર સુધીમાં 157 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે ગોલઘાટ અને જોરહાટ જિલ્લામાં 200થી વધુ લોકો હોસ્પિટલમાં દાખલ છે. રાજ્યમાં લઠ્ઠાગાંડની સૌથી મોટી દુર્ઘટના ગણાવવામાં આવી રહી છે. પુલવામા થયેલા આતંકી હુમલા બાદ ઉપજેલી સુરક્ષા ચેતવણીઓને લઈને રક્ષામંત્રી નિર્મલા સીતારમણે સેનાના 3 પ્રમુખો સાથે આજે મહત્વની બેઠક કરી, જેમાં 42 દેશોમાં તૈનાત ભારતના ડિફેન્સ અતાશે પણ હાજર રહ્યા. ડિફેન્સ અતાશે વિદેશમાં ભારતીય દૂતાવાસ સાથે જોડાયેલા છે. એ અધિકારીઓ છે કે જેઓ રક્ષા સાથે જોડાયેલા મામલાઓને જુએ છે, અને તે એ દેશોમાં હોય છે જેઓના સાથે આપણા સૈન્ય સંબંધો છે.
ડિફેન્સ અતાશેની બે દિવસ સુધી ચાલનારી આ બેઠક એવા સમયે થઈ રહી છે જ્યારે જમ્મુ કાશ્મીરના પુલવામા સીઆરપીએફના કાફલા પર પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન જૈશ એ મહંમદના આત્મઘાતી હુમલા બાદ ભારત અને પાકિસ્તાનની વચ્ચે સતત તણાવ વધી રહ્યો છે. તો સમાચાર સુપરફાસ્ટમાં બસ આટલું. વધુ સમાચારની અપડેટ માટે જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. રજા આપશો. નમસ્કાર.